اللهم صل على محمد وآل محمد وعجل فرجهم. أعوذ بالله من الشيطان الرجيم, بسم الله الرحمن الرحيم. आप सर्वनी सेवा में आज ये अमल लेने आवेल छू के अवार नवार मोमिनीन मोमिनात जेना विषय परेशान होय छे अने सवालों करता होय छे, ए अमल शू छे? ए छे पोताना दीकरा अने दीकराओनी व्याधि जारे मोटा थई जाय त्यारे शादी सगपण अने एना पछीनी व्याधि। तो आपणे शादी माटे अमल कयो करवो जोईए के जेथी करीने के सारा एवा मांगा आवे, सारी एवी छोकरी या सारा एवा छोकरा साथे बेहतरीन शादी थई शके। आना माटे घणा बधा अमल बयान करवामां आवेला छे, जे अमलो हूँ मदरसतुल कायम अज्जलल्लाहु ताला फरजो शरीफनी मदरसानी जे साइट छे एमांथी अमल पेश करी रह्यो छूं। नंबर वन, के शादी माटे आयतुल्ला बेहजत रहमतुल्लाहे अलैह, अल्लाह इमने जन्नत मां बुलंद थी बुलंद रज्जा नसीब फरमावी, इमना पासे कोई सवाल करियो तो आगाए फरमाव्यू के सूरे यासीन तिलावत करवामां आवे अने तेनो सवाब जनाबे बीबी फातिमतु ज़हरा सलामुल्लाह अलैहा ने हदियो पेश करवामां आवे। क्या अमल बहुवज मुजरब अमल छे, बहुवज सारो अमल छे, जे लोको शादी माटे परेशान छे, मांगा नथी आवी रह्या, घरना अंदर दीकरीओ बैठेली छे, मावतर ने व्याधि थती होय छे, एमना माटे आ बेहतरीन अमल छे। एज प्रमाणे छोकराओ होय तो ए पण करी शके छे। आवो ज अमल अल्लाह मां अबुल हसन मुर्तजवी इस्फहानी, जे बहु ज महान आलिमे दीन छे, એ પણ સૂરે યાસીનનો અમલ બતાવેલ છે। પરંતુ એમના અમલ જે બતાવેલ છે કે જ્યારે પણ અમલ કરે તો ઇન્સાન બાતહારત બને, વઝુ સાથે રહે, એક જ બેઠકમાં સૂરે યાસીનને 5 વખત પડે, એક જ બેઠકમાં, એમને કે એક વખત પડી અને પછી બારે ગયા છોકરા સાથે વાત કરી ના, એક જ બેઠકમાં 5 વખત સૂરે યાસીન મે પડે। અને જ્યારે સૂરે યાસીનનો અમલ કરતા હોઈએ ત્યારે વચમાં કોઈથી વાત ન કરવી જોઈએ। અને આ અમલ ખાસ જેની શાદી કરવાની હોય એ પોતે અંજામ આપે તો સારામાં સારું છે, अगर जो ए अंजाम ना आपी शकतो होय तेमना मावतर या बीजा कोई रिलेटिव अंजाम आपे तो पण सारू छे, पण सारम सारू ए छे के पोते ज आ अमल ने अंजाम आपवो जोईए। तो आ सूरे यासीन केटली वखत पढ़वी जोईए? 7 दिवस सुधी आ अमल अंजाम आपे, 5 वखत हर रोज, एक ज बैठक मां, बावजू तहारत साथे, वच में कोई थी बात नहीं करवी, एटले आजे काले एम 7 दिवस सुधी कहे। अमुक उलमा कहे छे के 7 नहीं 40 दिवस सुधी आ अमल अंजाम आपवो जोईए। वो आसान अमल छे, अल्लाह नी बारगाह ना त्यां अगर अल्लाह नो दरवाजो खटखटावामां आवे तो जरूर ने जरूर खुली जाय छे, जरूर अमल आपणे करी शकीए। बीजो अमल अल्लाहमा अबुल हसन मुर्तजवी इस्फहानी कहे छे, सूरे ताहा 3 वखत तहारत साथे एक ज जग्या उपर एक ज समयमा
सात वक्त एटले के सात दिवस या अमुक आलिमो कहे छे कि 40 दिवस सुधी अमल करे। सूरह ताहा एक ज समय में एक ज बैठक में त्रण वक्त पड़े। पाको पाकीजा होइए, पाक साफ कपड़ा होय अने आ अमल अंजाम आपवामां आवे। त्रण वक्त सूरह ताहा एक ज बैठक में एक ज जग्या एक ज समय एमने के आज सवारे पड़ो काले टाइम ना मळ्यो सवारे तो काले अपने सांजना पड़ो नहीं काले मस्जिद में करो तो अमल आज अपने घरे करी नहीं जे जग्या पण चॉइस करो सात दिवस सुधी या 40 दिवस सुधी वलमा बयान करे छे के अमल त्रण वक्त सूरह ताहा पढ़वामां आवे। त्रीजी वस्तु जे आयतुल्ला बेहजत बयान करे छे रहमतुल्लाह अलैह के सूरह कसस आयत नंबर 24 فسقى لهما ثم تولى الى الظل فقال رب اني لما انزلت الي من خير فقير। आयत वधारे मा वधारे पढ़वामा आवे। आ कई आयत छे? आ आयत ए छे के जेमा जनाब मूसा पैगंबर अल्लाहना प्यारा नबी कलीमुल्लाह जारे फिरौनना त्रास थी मिस्र ने छोड़ी ने मदायन तरफ पहुंचे छे त्यारे जोयू के एक जगह पर कूवो छे पोते पानी पीधू ने एक झाड़ नीचे बेसी गया। आराम करवा माटे भूख तो लागेली हती परंतु केम करे एवामा जोयू के कूवाना बाजू में अमुक लोको घेटा बकरा लईने आवे छे ने पानी पीवरावे छे। એમાં અમુક ઘેટા બકરા બે દીકરીઓ આવી અને એ દૂર પોતાના ઘેટા બકરાઓને ઉભા રાખ્યા। બીજા મર્દ લોકો આવે છે ને પોતાના ઘેટા બકરા ચરા પાણી પીવરાવીને ચાલે જાય છે। જરાય મૂસા પૈગંબર જોયું તો કહ્યું કે તમે શા માટે અહીંયા ઉભા છો, તમે પાણી પીવરાવો। કહે કે આ મર્દ લોકો છે, અમે એના દરમિયાન કેવી રીતે જઈએ? આ લોકો બધા પીવરાવીને ચાલ્યા જશે ત્યારે હું અમે લોકો પીવરાવશું। જ્યારે મૂસા પૈગંબરે કહ્યું કે શું હું તમારી મદદ કરી શકું છું? જ્યારે મૂસા પૈગંબર એ લોકોના જાનવરોને પાણી પીવરાવ્યું, એ લોકો ઘરે ગયા, ઘરે જનાબે શુઐબ એમના જે પપ્પા હતા એમને વાત કરી અને કહ્યું કે એ માણસને બોલાવવામાં આવે। આખો કિસ્સો આપણે ખબર છે, કુરાની મસ્જિદ નાંદાનો ઉલ્લેખ છે। તો જનાબે મૂસા પૈગંબર અલ્લાહ ત્યાં દુઆ કરે છે, રબ્બે ઇન્ની લિમા અનઝલત ઇલૈય મિન ખૈરિન ફકીર, પરવરદિગાર જે કઈ મારા હકમાં સારું હોય હું મોહતાજ છું, તું મને અતા કર, મારા ઉપર નાઝિલ કર। જનાબે મૂસા પૈગંબર આ નિસ્વાર્થ નેકી કરી। જો જ્યારે કોઈ નિસ્વાર્થ નેકી કરે છે તો અલ્લાહ સુબહાન તઆલા એ નેકીને બરબાદ નથી થવા દેતો। ઘરે ગયા એમને જમવાનું મળ્યું, ઘરે ગયા એમને શાદી પણ થઈ ગઈ। તો આયત જરાય મૂસા પડી, દુઆ કરી અને એમની શાદી થઈ ગઈ। તો જે લોકો દીકરા હોય દીકરી હોય ચાહતા હોય શાદી કરવા માટે તો આ આયત વધારે વધારે પડે। તે સિવાય આયતુલ્લાહ બેહજત ફરમાવે છે આયત سورة فرقان آيات نمبر 74 ربنا هب لنا من أزواجنا وذرياتنا قرة أعين وجعلنا للمتقين إماما। آيات نے پڑھوا ما بے ودار ما ودارے ایم نے کہ ایک بے وقت پڑھے آنے پچھی تھا کہ گیا نہیں جتلو ودارے تھے شکے اتلی آیت ودارے پڑھے بھی جو گئے। તે સિવાય એક બીજી આયત છે સૂરે અંબિયાની આયત નંબર 89 જેમાં ઇરશાદ થઈ રહ્યો છે રબ્બ લા તઝરની ફરદૌ વ અંત ખૈરુલ વારિસિન। આયતને પણ વધારે વધારે પડવા પડવામાં આવે, તમે ચાહો તો કુનુતમાં પડી શકો, ચાહો તો સજદાએ શુક્રમાં પડી શકો, એમનેમ પડી શકો,
જેમ બને એમ પડે. રબ્બી લા તઝરની ફરદૌ વ અંત ખૈરુલ વારિસીન. તે સિવાય છઠ્ઠો અમલ આપની ખિદમતમાં પેશ કરું કે નમાઝ જાફર તૈયાર. આપણે જાણીએ છીએ નમાઝ જાફર તૈયાર કેવી રીતે પડવામાં આવે, ઇન્શાલ્લાહ એ પણ આપણે બયાન કરીશું કે નમાઝ જાફર તૈયાર પડવા પછી આ દુઆ પડે. યા ઉદ્દતી ઇન્દ શિદ્દતી, યા રજાઈ ઇન્દ મુસીબતી, યા મુનસી ઇન્દ વહશતી, યા સાહિબી ઇન્દ ગુરબતી, યા વલી ઇન્દ નિઅમતી, યા ગયાસી ઇન્દ કુરબતી, યા દલીલ ઇન્દ હૈરતી, યા ગનાઈ ઇન્દ ઇફ્તિકારી, યા મલજઈ ઇન્દ ઇસ્તિરારી, યા મુઈન ઇન્દ મફઝઈ. આદુઆ નમાઝ એ જાફર તૈયાર પછી પડવામાં આવે. એના પછી એક બીજી દુઆ પણ થોડી લાંબી છે, એ પણ દુઆ પડવામાં આવે અને ત્યાર પછી સજદામાં જાય, અલ્લાહની અઝમતના સામે પોતાની હાજતો સામે રાખીને આંખમાં આંસુ લાવે અને આંખમાં આંસુ લાવ્યા પછી પોતાની હાજત અલ્લાહની બારગાહમાં પેશ કરે. આંખમાં આંસુ આવી જાય એ કબૂલિયતની નિશાની કહેવામાં આવે છે. તો આપણે આ પણ અમલ કરવો જોઈએ. નમાઝ જાફર તૈયાર કેટલી વખત પડવી, ઇન્સાન વધારે વધારે નમાઝ જાફર તૈયાર પડી શકે છે. તે સિવાય આયતુલ્લાહ અબ્દુલ્લાહ શિરાઝી પાસે એક માણસ આવે છે અને કહે છે, ત્રણ ત્રણ દીકરી મારા ઘરના અંદર ઉંમર લાયક થઈ ગઈ, શાદી નો સમય વીતવા આવ્યો, એવું ન થાય કે એમનો ટાઈમ પસાર થઈ જાય, કોઈ રિશ્તા આવતા નથી, તે એવો કોઈ રસ્તો બતાવો જેથી કરીને કે શાદી અમારી દીકરીઓની થઈ જાય. તો આયતુલ્લાહ અબ્દુલ્લાહ શિરાઝી કહે છે કે અઠવાડિયામાં એક દિવસ તમે ઘરના અંદર મજલિસ બરપા કરો, ઘરના અંદર મજલિસ બરપા કરો અને એ મજલિસના અંદર મસાએબે અહલે બૈત થરલે મુસલામ પડો. માણસ કહે છે, હું તમારા માટે શાદીની વાત લઈને આવેલો છું. કહ્યું કે હા, જે હું કહું છું એ પ્રમાણે કરો. અઠવાડિયામાં એક દિવસ શબે જુમા મજલિસ ઘરમાં કરવામાં આવે, ઘરના માણસો બેસીને મજલિસ પડી શકે, બીજા કોઈ અતરાફના પડોશી હોય એને બોલાવી લ્યો, મજલિસે ઇમામે હુસૈન બરપા કરવામાં આવે, મસાહેબે ઇમામે હુસૈન મસાહેબે અહેલે બૈત પડવામાં આવે, એની બરકતથી ઇન્શાઅલ્લાહ તમારી દીકરીઓની શાદી થઈ જશે. એ માણસ ઉભો થઈને ચાલ્યો ગયો. કહે છે કે અમુક મહિનાના અંદર મારી દીકરીઓના પ્રોબ્લેમ્સ હલ થઈ ગયા, શાદીઓ ત્રણ થઈ ગઈ. તો આ વસ્તુ શાદી માટે. છેલ્લી વસ્તુ તમારા ખિદમતમાં પેશ કરું કે છઠ્ઠા ઇમામ ઇમામે જાફર સાદિક અલૈહિસ્સલાતુ વસ્સલામ બયાન ફરમાવે છે, સુરે તાહા લખીને લીલા કપડામાં લપેટીને રિશ્તો માટે કોઈ જાય તો પછી એ કોઈ દિવસ નાકામ નહીં આવે. કોઈ જગ્યા પર ગયા હોય રિશ્તો લેવા માટે, બરાબર હોય, વ્યવસ્થિત હોય, તો જરૂર અને જરૂર ઇન્શાઅલ્લાહ એ રિશ્તો તમને મળશે. પાંચ જમાના તો રિશ્તો પહેલાથી નક્કી થઈ જાય છે, વોટ્સઅપ પર, ફેસબુક ઉપર અને બીજી અન્ય વસ્તુ પર. બહરહાલ કહેવાનો મતલબ છે કે રિશ્તો જ્યારે તલબ કરો તો ખાનદાન જોવામાં આવે, મઝહબ જોવામાં આવે, ઈમાન જોવામાં આવે, તકવાય ઇલાહી જોવામાં આવે, દીન જોવામાં આવે કે દીન કેટલો છે. અગર જો દીન નહીં હોય તો ઔલાદ સુધી દીન નહીં આવે. અગર જો ખાનદાન સહી નહીં હોય તો પછી ઔલાદ સુધી પણ સારા અખલાક નહીં આવે. તો આ બધી વસ્તુઓ સામે રાખીને આપણે જોવાનું છે અને રિશ્તો કબૂલ કરવાનો છે. અગર જો આ આયતોથી આ અમલથી તમને ફાયદો થાય તો જરૂર અને જરૂર
અમને પણ શાદીના લાડવા મોકલાવજો. અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહી વબરકાતુ. આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરો, બીજાઓ સુધી પહોંચાડો જે તમને પણ સવાબ મળે, અને સાથે સાથે આને લાઈક પણ કરો અને કોમેન્ટ પણ કરો, જેથી કરીને કે અમને પણ ખબર પડે કે ના અમારી હિંમતમાં વધારો થાય અને તમારા સુધી જુદી જુદી દુઆઓ પહોંચાડતા રહીએ. اللهم صل على محمد وآل محمد.